નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6 7 8 એટલે કે ખાસ કરીને ધોરણ 6 અને 7 એની અંદર ગુજરાતી વ્યાકરણની વાત કરીશું. 6 7 ની અંદર તમારે વિશેષણ આવતું હોય છે, તો આજે આપણે વિશેષણ એટલે શું, વિશેષણના કેટલાક પ્રકારો વિશે અભ્યાસ કરીશું. તો સૌપ્રથમ વિશેષણ કોણ તો વિશેષણની વ્યાખ્યા જોઈએ તો નામના અર્થનો વધારો કરે અથવા થાય તેને વિશેષણ કહીએ છીએ. શું છે? નામના અર્થનો વધારો કરે તેને વિશેષણ કહેવામાં આવે છે. નામ એટલે કે સંજ્ઞા, નામનું બીજું નામ સંજ્ઞા. જો વિદ્યાર્થી મિત્રો, સંજ્ઞાઓ તમે અભ્યાસ કર્યો છે છઠ્ઠામાં અને સાતમાની અંદર, જે સંજ્ઞાઓ પાંચ પ્રકાર છે, વ્યક્તિવાચક, જાતિવાચક, દ્રવ્યવાચક, ભાવવાચક અને સમૂહવાચક, તો એ બધા નામ છે. તો એ નામની અંદર, એ અર્થની અંદર વધારો કરતા હોય તો એને આપણે વિશેષણ કહે છે. કે નામની સંજ્ઞાની અંદર વિશેષતા સૂચવતા પદને, સૂચવતા પદને વિશેષણ કહે છે. આ સરળ રીત છે, તમને યાદ રહી જશે. તો આપણે ઉદાહરણ જોઈએ તો ના સંજ્ઞા એ કોને કહી શકાય? તો આપણે જોઈએ કે ભોળું કબૂતર. કબૂતર કેવું છે? ભોળું કબૂતર. સુંદર ફૂલ, સુંદર ફૂલ. ખ્યાલ આવ્યો? તો આવા કેટલાય હોશિયાર ચતુર બાળક, હોશિયાર વિદ્યાર્થી, એવા કેટલાય સુંદર બગીચો, ઘણા એવા ઉદાહરણો છે કે જેની અંદર એ વિશેષતા સૂચવતું હોય છે. અહીંયા ભોળું નામના અર્થમાં કબૂતર કેવું છે? ભોળું. ફૂલ કેવું છે? સુંદર. ઓકે, તો આવો જે કેવો, કેવું, કેવી, ક્યારે વળી જે પ્રશ્ન કરવાથી ઉત્તર મળે તેને આપણે વિશેષણ કહેવામાં આવે છે. તો વિશેષણ અને આપણે વાત કરીએ કે ભોળું, તો ભોળું એ વિશેષણ છે. એ શું છે? વિશેષણ. જ્યારે કબૂતર એ શું છે? વિશેષ. કબૂતર એ વિશેષ છે, એટલે કે નામ છે. તો નામના અર્થમાં વધારો કરે છે. સુંદર, તો સુંદર એ વિશેષણ છે. જ્યારે ફૂલ એ વિશેષ્ય છે, એટલે કે કબૂતર ને ફૂલ એ વિશેષ્ય છે, ભોળું અને સુંદર એ વિશેષણ છે. તો આ આપણે વિશેષણની વ્યાખ્યાની વાત કરી. હવે આપણે વિશેષણના કેટલાક પ્રકારો છે, તમે અભ્યાસ પણ કર્યો હશે કે વિશેષણના પ્રકારો એ 6 છે, જેની અંદર ગુણવાચક, સંખ્યાવાચક, ક્રમવાચક, સાર્વનામિક, પ્રશ્નવાક્ય અને દર્શકવાચક વિશેષણ. તો આવા વિશેષણના પ્રકારોની અંદર આપણે વિશેષણ અને એના કેટલાક પેટા પ્રકારો પણ એનો અભ્યાસ કરીશું. તો પહેલો પ્રકાર છે ગુણવાચક વિશેષણ. તો ગુણવાચક વિશેષણ એટલે શું? તો કોઈ વ્યક્તિ, વસ્તુ કે પદાર્થના ગુણ દર્શાવે તેને ગુણવાચક વિશેષણ કહીએ છે. આપણે પહેલો પ્રકાર જોઈએ ગુણવાચક વિશેષણ. આ પ્રકારો છે વિશેષણના. તો વિશેષણના પ્રકારોમાં પહેલો પ્રકાર ગુણવાચક વિશેષણ. તો ગુણવાચક વિશેષણ એટલે કે કોઈ વ્યક્તિ, પદાર્થ અથવા વસ્તુ, વસ્તુને ગુણ દર્શાવતો હોય, એની અંદર ગુણ દર્શાવતો હોય તેને આપણે ગુણવાચક વિશેષણ કહીએ છીએ. વ્યક્તિ એટલે નામ. કોઈ પણ માણસ, કોઈ પણ પશુ પક્ષી, આવું કોઈ પણ ગુણ દર્શાવતું હોય તેને આપણે ગુણવાચક વિશેષણ કહીએ
હવે આપણે જોઈએ ગુણવાચકના કેટલા ઉદાહરણો. તો ગુણવાચકની અંદર આપણે જોઈએ કે સુંદર, મજા, પ્રેમ, નિષ્ઠા, હોશિયાર. આ બધા ગુણવાચકના ઉદાહરણો છે. સુંદર, પ્રેમ, નિષ્ઠા, હોશિયાર, આ બધા શું છે? ગુણવાચક વિશે આપણે પહેલો જોયો ગુણવાચક, ગુણ દર્શાવતો એને
એકવાચક વિશેષણ કહેવાય. હવે આપણે બીજો પ્રકાર છે સંખ્યાવાચક વિશેષણ. તો સંખ્યાવાચક વિશેષણ એટલે શું? એટલે કે સંખ્યા દર્શાવતા પદને અથવા અંકને, સંખ્યા દર્શાવતા વિશેષણને સંખ્યાવાચક વિશેષણ કહે છે. સંખ્યા કોઈ પણ આંક દર્શાવતું હોય તો એને આપણે સંખ્યાવાચક વિશેષણ કહીએ છીએ. તો સંખ્યા તો તમને ખબર છે, 1 2 3 4 5, આવું કોઈ પણ અંક દર્શાવતું હોય એને આપણે સંખ્યાવાચક વિશેષણ કહી શકાય. ઉદાહરણ જોઈએ કે 2 ચોર પકડાઈ ગયા. 2 ચોર પકડાઈ ગયા. નંબર 2, મારી પાસે 50 રૂપિયા છે. નંબર 3, તેણે સાયકલના 1500 રૂપિયા ચૂકવ્યા. સાયકલ લેવા ગયું પણ કેટલા પૈસા ચૂકવ્યા? 1500 રૂપિયા. ત્યાર પછી જોઈએ કે તેણે 1 ડઝન કેળા ખરીદ્યા અથવા કમલે 1 ડઝન કેળા અથવા કોઈ પણ ફળ ખરીદ્યા. આ છે આપણે જોઈએ આની અંદર સંખ્યા કોને કહે છે. તો અહીંયા કે 2 ચોર પકડાઈ ગયા. ચોર કેટલા પકડાયા? તો 2. તો 2 સંખ્યા બતાવે છે એટલે સંખ્યાવાચક વિશેષણ કહી શકાય. બીજું ઉદાહરણ જોઈએ, મારી પાસે 50 રૂપિયા છે. કેટલા રૂપિયા છે? 50 રૂપિયા. એ પણ સંખ્યા દર્શાવે છે. ત્રીજું ઉદાહરણ જોઈએ, તેણે સાયકલના 1500 રૂપિયા ચૂકવ્યા. કેટલા રૂપિયા? તો 1500. એ અંક બતાવે છે, સંખ્યા બતાવે છે એટલા માટે સંખ્યાવાચક વિશેષણ કહી શકાય. કમલે 1 ડઝન કેળા ખરીદ્યા. કેટલા કેળા? તો 1 ડઝન. એટલે આ અંક બતાવે છે એટલા માટે આ સંખ્યાવાચકના ઉદાહરણો છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ત્રીજો પ્રકાર જોઈએ, ક્રમવાચક વિશેષણ. 3 વિશેષણનો પ્રકાર. તો ત્રીજો પ્રકાર છે ક્રમવાચક વિશેષણ. ક્રમવાચક વિશેષણ કોને કહેવામાં આવે છે? તો ક્રમ દર્શાવતા વિશેષણને, ક્રમ દર્શાવતા વિશેષણને ક્રમવાચક વિશેષણ કહીએ. ક્રમ દર્શાવતા, આપણે અગાઉમાં સંખ્યા દર્શાવતા વિશેષણ એટલે કે સંખ્યા બતાવતા હોય, અહીંયા ક્રમ દર્શાવતા હોય. જેમ કે પ્રથમ, ષઠ્ઠા, દ્વિતીય, તૃતીય, ત્રીજું, આવું કોઈ ક્રમ દર્શાવતું હોય તેને આપણે ક્રમવાચક વિશેષણ કહી શકાય. એના આપણે ઉદાહરણો જોઈએ કે પ્રિયંકા પ્રથમ નંબરે પાસ થઈ. પ્રિયંકા પ્રથમ નંબરે પાસ થઈ. જો આપણે વાત કરીએ કે ક્યાં, કેટલા, ક્યારે, કયો, કયો, આવું કોઈ પ્રશ્ન પૂછવાથી ઉત્તર મળે તેને આપણે વિશેષણ કહેવામાં આવે છે. એટલે અહીંયા પણ પ્રિયંકા કયા નંબરે પાસ થઈ? તો કે પ્રથમ નંબરે. તો પ્રથમ
બીજા ક્રમે આવી બીજા ક્રમે આવી નંબર 4 અને પાંચમા વર્ષે બાબરી ઉતરાવી ઘેર બેસીને એ ગુણવાચક વિશેષણ છે સંખ્યાવાચક વિશેષણ છે કે ક્રમ